એ છે ગ્રીડ વ્યૂ. શું છે ગ્રીડ વ્યૂ? એટલે ઓબ્વિયસલી એક આઇટમ એટલે 2 3 4 અને ગ્રીડ કહેવાય અને લિસ્ટ કહેવાય. ઓકે, સો ગ્રીડ વ્યૂ ની અંદર પણ તમારે સ્ક્રોલ આપવાની જરૂર નથી, એ ઓટોમેટિકલી સ્ક્રોલ લઈ લેશે. હવે ગ્રીડ વ્યૂ તમે બે રીતે બનાવી શકો. આપણે પહેલી રીત જોઈએ, ગ્રીડ વ્યૂ ડોટ કાઉન્ટ. ઓકે, સો એની અંદર પહેલો ઓપ્શન છે, આ કમ્પલસરી ઓપ્શન છે, ક્રોસ એક્સિસ કાઉન્ટ. એટલે ટોટલ એક લાઈનમાં તમને કેટલી ગ્રીડ જોઈએ છે આ બનશે, એટલે તમને વધારે આઈડિયા આવશે. આમાં આવે ચિલ્ડ્રન. સો અત્યાર સુધીમાં ચિલ્ડ્રન વાળું 4 વસ્તુ આપણે જોઈ, રો, કોલમ, લિસ્ટ વ્યૂ ના ગ્રીડ. ઓકે, ચલો ગ્રીડ વ્યૂ ની અંદર અત્યારે હું એક કન્ટેનર લેવું છું. કન્ટેનર with media query dot of context dot size dot width height 300 something લઈ લઈએ યા 200 લઈ લઈએ. color, so colors dot red. ઓકે, આ રીતે ગ્રીડ બનાવી દીધી. બરાબર, ચાલો આને આપણે બીજી ગ્રીડ બનાવીએ. બટ ઓબ્વિયસલી થોડું માર્જિન છોડવું. ચાલો માર્જિન નથી છોડતા. આ ગ્રીડ એકચ્યુઅલી બાજુમાં આવે, બટ સ્પેસ નથી દેખાતી, તો બે રીતે કરી શકો તમે. આટલે માર્જિન આપી દો, યા આની અંદર ક્રોસ એક્સિસ સ્પેસિંગ આવે. સ્પેસિંગ બે ગ્રીડ વચ્ચે તમને ક્રોસ એક્સિસ કાઉન્ટ. ઓકે, ક્રોસ એક્સિસ કાઉન્ટ પણ જોઈએ. ધારો કે આટલે મેં આ રીતે કન્ટેનર બનાવ્યું. સી, ઓકે, ક્રોસ એક્સિસ સ્પેસિંગ. બીજું આવે મેઇન એક્સિસ સ્પેસિંગ. આ ક્રોસ એક્સિસ, આ મેઇન એક્સિસ. સી, ગ્રીડ બની ગયા. આમાં તમારે ટોટલ 3 કરવા હોય તો 3 ના ગ્રીડ બને, 2 કરવા હોય તો 2 ના ગ્રીડ બને, 1 કરવું હોય તો 1 ના ગ્રીડ બને. તો આ તો લિસ્ટ વ્યૂ જેવું થયું પછી. ઓકે, સો જેટલા તમારે ગ્રીડ બનાવવા હોય એટલા ગ્રીડ તમે બનાવી શકો. તો ખબર છે સ્ટાર્ટિંગમાં આપણે પેલી ડાયલર સ્ક્રીન બનાવેલી, એ આનાથી એકદમ ઇઝી થઈ ગઈ. કેમ કે 1 2 3 4 5 6 એ ઓટોમેટિકલી ગોઠવી આપશે. હવે કન્ટેનર ની અંદર ચાઇલ્ડ લઈ લો, ચાઇલ્ડ ને સેન્ટરમાં ગોઠવી દો, લાઈક ચાઇલ્ડ ટેક્સ્ટ 1 અલાઇન ને પછી એને ડિઝાઇનિંગ જે કરવું હોય એ કરી શકો. આને આજુબાજુ તમે પેડિંગ ને એવું બધું છોડી શકો. કોઈ પણ તમે વિજેટ સાઇઝ બોક્સ જો આવશે, આ સ્ટ્રીમ બિલ્ડર શીખવાનું આવશે, આ બિલ્ડર પણ શીખવાનું આવશે. સી, સો આ રીતે તમે ગ્રીડ બનાવી શકો. અને ગ્રીડની સાઇઝ એ ઓટોમેટિકલી તમારા ક્રોસ એક્સિસ કાઉન્ટ કેટલા છે એના બેઝ પર વધારી દેશે. આવી ગયો? ઓકે, તો આ રીતે તમે ગ્રીડ વ્યૂ બનાવી શકો. ચાલો, હા, આ તો કન્ટેનર બધા અલગ અલગ જ છે, એટલે તમારે જે પ્રમાણે કલર બનાવો હોય તે બનાવી શકો. આ પોસિબલ છે. ઓકે, ચાલો, સો આ થયું ગ્રીડ વ્યૂ કઈ રીતે વર્ક કરે છે.